હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમને પ્રોટીનથી ભરપૂર એવું પીનટ મસાલા સલાડ અને એકદમ ઝટપટ બની જાય તેવી રેસીપી બતાવવા જઈ રહી છું. પરંતુ આ પહેલાં તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો માણીએ. પીનટ મસાલા સલાડ બનાવવા માટે આપણે સૌપ્રથમ સિંગદાણાને તળી લઈશું. તેને તળવા માટે આપણે તેલ ગરમ કરશું અને તે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં સિંગદાણા નાખશું. અહીંયા મેં 200 ગ્રામ સિંગ લીધી છે. તમે નાના મોટા ગમે તેવા સિંગદાણા લઈ શકો છો. સિંગને તળતી વખતે એક વસ્તુનું ખાસ યાદ રાખવું કે એકદમ ગરમ તેલમાં સિંગદાણા તળવા નહીં કોઈ દિવસ. જો એકદમ ગરમ તેલમાં સિંગ તળશો તો તે ઉપરથી એકદમ લાલ અને આકરી થઈ જશે, પણ અંદરથી કાચી રહેશે. હવે તેને થોડોક ગેસ ફૂલ કરી અને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા જાઓ, તેથી સિંગદાણા અંદરથી એકદમ સરસ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણા હજી થોડા કાચા છે. હવે તેને થોડીક વાર આવી રીતે હલાવી અને ધીરા તાપે જ થવા દેવું. હવે આપણા સિંગદાણા તળાઈને રેડી છે. તો આપણા સિંગદાણા રેડી છે કે નહીં તે ચેક કરવા માટે તમે સિંગદાણાને 2 આંગળી વચ્ચે મૂકશો તો તેનું ફોતરું એકદમ નીકળી જશે, એટલે સમજવું કે આપણા રેડી છે. હવે તેને પેપર નેપકિન ઉપર એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે પીનટ સલાડ માટેનું ડ્રેસિંગ રેડી કરશું. તેના માટે એક બાઉલમાં મેં અહીંયા રફલી ગ્રાઇન્ડ ટમેટો પ્યુરી લીધી છે. આ ટમેટો પ્યુરી મેં 2 થી 3 ચમચા જેટલી લીધી છે. આ ટમેટો પ્યુરીને તમારે રફલી ગ્રાઇન્ડ કરવાની રહેશે. આ પ્યુરી લીધા બાદ હવે તેમાં એક નાનું ટમેટું ઝીણું સમારેલું નાખવાનું. આ ટમેટાનો સ્વાદ તેમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું અને આ ડુંગળી નાખ્યા બાદ હવે આપણે તેમાં એક લીલું મરચું એડ કરશું. આ લીલું મરચું તીખું ન હોય તેવું લેવું. ત્યારબાદ આપણે તેમાં ચાટ મસાલો અને મીઠું સ્વાદ મુજબ નાખવાના અને આ બંને નાખ્યા પછી હવે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે રીતે તેમાં મરીનો પાવડર એડ કરવો. મરીનો પાવડર નાખ્યા બાદ હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું અને આ બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં 2 ચમચી જેટલો ટમેટો સોસ એડ કરવો. ટમેટો સોસ નાખ્યા પછી હવે તેમાં આપણે 3 થી 4 ટીપા જેટલા લીંબુનો રસ એડ કરવો. આ લીંબુનો રસ અને ટમેટો સોસનો ટેંગી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તે સલાડના સ્વાદમાં ખૂબ જ વધારો કરે છે. હવે આ નાખ્યા બાદ હવે આપણે તેમાં કોથમીર એડ કરશું અને કોથમીર નાખ્યા પછી તે બરાબર એકવાર મિક્સ કરી લેશું. હવે આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે તળેલા સિંગદાણા સાઈડ ઉપર રાખ્યા હતા તે તેમાં એડ કરતા જશું. જો તમને એમ લાગે કે તેમાં સિંગદાણા થોડા ઓછા છે તો તમે તે સિંગદાણા ફરીથી થોડા સાઈડમાં રાખ્યા હોય તે પણ એડ કરી શકો છો. અને આ સિંગદાણા આ સોસમાં નાખ્યા બાદ અડધી પોણી કલાક સુધી તેનો ટેસ્ટ એવો જ રહે છે, તે જરાય સોગી નથી થતા. આપણું સલાડ રેડી છે. તો તૈયાર છે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટપટું એવું પીનટ મસાલા સલાડ. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં મને તેના રિવ્યૂ જરૂરથી જણાવજો અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી આવજો.